વિદ્યાર્થી મિત્રો, આજનો ટોપિક છે ઓએસઆઈ મોડેલ. હવે ઓએસઆઈ મોડેલ એટલે શું? તો ઓએસઆઈ મોડેલ ઇઝ અ ઓપન સિસ્ટમ ઇન્ટરકનેક્શન મોડેલ. ઓએસઆઈ મોડેલમાં ટોટલ 7 લેયર હોય છે, જેમાં ફર્સ્ટ 3 યાની કે જે બોટમ સાઈડ તમને દેખાય છે, ફિઝિકલ, ડેટા લિંક અને નેટવર્ક લેયર, આ 3 નેટવર્ક સપોર્ટેડ લેયર છે. અને સેશન, પ્રેઝન્ટેશન એન્ડ એપ્લિકેશન, આ જે 3 લેયર છે, સેશન, પ્રેઝન્ટેશન એન્ડ એપ્લિકેશન, એ યુઝર સપોર્ટેડ લેયર છે. અને જે મીડિયેટર છે, ટ્રાન્સપોર્ટ લેયર, એ આ જે નેટવર્ક સપોર્ટેડ એટલે કે લોઅર લેયર પણ એને કહી શકાય છે. લોઅર લેયર અને અપર લેયર, નેટવર્ક સપોર્ટેડ લેયર અને યુઝર સપોર્ટેડ લેયરના વચ્ચેનું જે લિંક આપે છે એને આપણે ટ્રાન્સપોર્ટ લેયર કહીશું. ઓકે, આઈ હોપ તમને અન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું હશે કે કઈ રીતની ફિગર દોરવાની છે આપણે, કે ફિઝિકલ, ડેટા લિંક એન્ડ નેટવર્ક. બરાબર, આ હતા આપણા નેટવર્ક સપોર્ટેડ એન્ડ યુઝર સપોર્ટેડ ઉપરના સેશન, પ્રેઝન્ટેશન એન્ડ એપ્લિકેશન. હવે આપણે થિયરી આપણે કઈ રીતે લખીશું, તો ઓએસઆઈ મીન્સ ઓપન સિસ્ટમ ઇન્ટરકનેક્શન મોડલ. જે રીતે આપણે વાત થઈ કે ઓએસઆઈ છે ઓપન સિસ્ટમ હવે એક સજેશન છે કે તમારે આખી થિયોરી ઇઝીલી તમારા માઇન્ડ કન્સેપ્ટ ક્લિયર કરવું હોય તો ખાલી એના ટાઇટલ ઉપર ફોકસ કરો કે સિસ્ટમ ઇન્ટરકનેક્શન, ઓપન સિસ્ટમ ઇન્ટરકનેક્શન, OSI. ઓકે, આટલું ખાલી યાદ રાખો એટલે આખો કન્સેપ્ટ તમને ક્લિયર થઈ જશે. હવે કઈ રીતે? તો ઓપન સિસ્ટમ ઇન્ટરકનેક્શન એ શું છે? તો એક રેફરન્સ મોડલ છે. શું છે? એક રેફરન્સ મોડલ છે, એટલે એક મોડલ છે. ઓકે, સેકન્ડ ઉપર આવીએ તો એક નેટવર્ક, એક સિસ્ટમનું ઇન્ટરકનેક્શન થાય છે. ઓકે, એ સિસ્ટમ કઈ છે? તો એ સિસ્ટમ નેટવર્ક છે. ઓકે, નેટવર્ક સિસ્ટમનું ઇન્ટરકનેક્શન થાય છે. ઓકે, અન્ડરસ્ટેન્ડ? હવે આ વસ્તુ જે છે ઓએસઆઈ ડેવલપ કોણે કર્યું? તો ઓએસઆઈ ડેવલપ કર્યું ISO મીન્સ શું? તો ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન નામની એક સંસ્થાએ ઓએસઆઈ મોડલ ડેવલપ કર્યું. હવે એ સંસ્થાએ ડેવલપ કર્યું એટલે એ સંસ્થાએ એનું એ નામ આપ્યું કે ISO OSI મોડલ. ISO OSI મોડલ. ઓકે, હવે એ જે ઇન્ટરકનેક્શન મોડલ છે, જે સિસ્ટમનું ઇન્ટરકનેક્શન કરવાનું મોડલ છે, એ ઓપન ફોર કમ્યુનિકેશન વિથ અધર સિસ્ટમ. એ શેના માટે ઉપયોગ થાય છે? તો કે નેટવર્કનું જે ઓપનલી કમ્યુનિકેશન થાય છે એ કઈ રીતે થાય છે બીજી સિસ્ટમો જોડે. બરાબર, એ વસ્તુનું એક રેફરન્સ મોડલ છે કે આ રીતે સિસ્ટમનું કમ્યુનિકેશન થાય છે ઓપનલી ઇન નેટવર્ક. ઓકે, હવે એમાં આપણે આગળ વધીએ તો ઇટ્સ નોટ પ્રોટોકોલ. પ્રોટોકોલ તો નથી. કેમ નથી? કેમ કે એ તો રેફરન્સ મોડલ છે. ઇટ્સ અ રેફરન્સ મોડલ, નોટ અ પ્રોટોકોલ. ઓકે, ઇટ્સ અ મોડલ ફોર અન્ડરસ્ટેન્ડિંગ એન્ડ ડિઝાઇન નેટવર્ક આર્કિટેક્ચર. જે રીતે આપણે વાત થઈ ઓપન સિસ્ટમ ઇન્ટરકનેક્શન, સિસ્ટમનું ઇન્ટરકનેક્શન. ઓકે, જે સિસ્ટમનું ઇન્ટરકનેક્શન છે કોના માટે છે? તો નેટવર્ક માટે. શું ડિસ્ક્રાઇબ કરે છે? નેટવર્કનું સ્ટ્રક્ચર. કઈ રીતે ડિસ્ક્રાઇબ કરે છે? એક રેફરન્સ મોડલ, એક મોડલ છે, એક રેફરન્સ તમને આપ્યું છે કે નેટવર્કનું કમ્યુનિકેશન કંઈક આ રીતે થાય છે. ઓકે, હવે એમાં લેયર જે રીતે આપણે ચર્ચા થઈ, તો લેયર કયા છે? તો બોટમ લેયર એટલે લોઅર લેયર આપણા કયા હતા? ફિઝિકલ, ડેટા લિંક એન્ડ નેટવર્ક. એ લેયર આપણા કયા હતા? તો નેટવર્ક સપોર્ટેડ લેયર. બીજા આપણે ઉપર અપર લેયર ઉપર કયા લેયર હતા? તો સેશન, પ્રેઝન્ટેશન એન્ડ એપ્લિકેશન. આ 3 લેયર એ લેયર કયા છે? તો અપર લેયર છે. આપણે એને શું કહીશું? યુઝર સપોર્ટેડ લેયર. ઓકે, સેકન્ડ. ધેન લેયર 4નું કામ શું હતું? ધ લિંક બિટવીન લોઅર લેયર એન્ડ અપર. લોઅર સપોર્ટેડ જેટલા લેયર હતા એટલે 1, 2, 3, બરાબર, અને 5, 6 અને 7 એમની વચ્ચે હતું ટ્રાન્સપોર્ટ લેયર. એ કામ શું કરતું હતું? લિંક બિટવીન યુઝર એન્ડ નેટવર્ક સપોર્ટેડ લેયર. એ બંને વચ્ચેનું લિંક પ્રોવાઈડ કરતું હતું. ઓકે, હવે શોર્ટ ટેકનિક્સ આપણે કરીએ. આટલું તમારે યાદ રાખવાનું. કઈ રીતે? ફિઝિકલ, ડેટા લિંક, નેટવર્ક, ટ્રાન્સપોર્ટ, સેશન, પ્રેઝન્ટેશન એન્ડ એપ્લિકેશન. ઓકે, આ છે ટોટલ લેયર્સ. હવે આપણે ઇન્ડિવિજ્યુઅલ ચર્ચા કરીશું દરેક લેયરની. એટલે ફિઝિકલથી આપણે સ્ટાર્ટ કરીશું અને એપ્લિકેશન સુધી આપણે જઈશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. થેન્ક યુ.